नमस्कार विद्यार्थी मित्रों, आंकड़ाशास्त्र पीरियड में तमारा दरेक स्वागत है। चेप्टर नंबर चार आपणे भणी रह्या छे। आजे आपणे चेप्टर नंबर चार में विभाग डी में दसमो दाखलो जोईशुं। टेक्स्टबुक पेज नंबर 180, विभाग डी, दाखला नंबर 10। रकम रीड करो छो। एक सामयिक श्रेणीना चल माटे नीचेनी माहिती परथी सुरेख समीकरणनुं अन्वयोजन करो। एन बराबर 4, सिग्मा वाय 270, सिग्मा डी वाय 734। तो आ अपनी पास त्रण वस्तु अवेलेबल है। हाँ विद्यार्थी मित्र, आप सूत्र याद करें तो आपने सूत्र में सीग्मा टी जरूरी है, एट कि टी सरवाड़ो, और जयरे एनु सूत्र लगवा तरह अपन एम टी बार जरूरी है। पर अँ तब जुओ तो अँतरी पास एन है, सीग्मा वाय है, सीग्मा टी वाय से। सीग्मा टी तमने आपेलू नहीं, एट कि टी अंगे कोई कॉलम नहीं, टी अंगे कोई अपनी पास स्पष्टता नहीं। आवा नाना दाखला विद्यार्थी मित्र बे अने त्रण मार्क में रिपीटिटिव पूछाय छे। तो हवे आ दाखला माटे केवी रीते आपणे टी मेळवशुं ए समजवानो प्रयत्न करीए छे। बहु सरळ, एक निशानी तरीके अहींया तमने आपवामां आवेलो छे एन। एन जुओ, एन केटलो आपेलो छे विद्यार्थी मित्र? 4। हवे सामयिक श्रेणी टाइम सीरीजमां एन बराबर 4 होय एनो मतलब ए थाय छे कि आपणे कॉन्सिक्वन्सीस क्रम लेवाना छे 1/1/1। એટલે એન બરાબર જો 4 હોય તો ટી બરાબર 1, 2, 3, 4 થશે। આ તમને આપવામાં આવ્યું નથી, આ તમારે સમજવાનું છે, આ તમારે યાદ રાખવાનું છે। સામયિક શ્રેણીમાં આવા પ્રકારના દાખલા 3 અને 2 માર્કમાં ઘણી બધી વાર પૂછાય છે, બોર્ડમાં પણ ઘણી બધી વાર પૂછાય છે। તો આ 4 ક્યાં માટે લીધા? કારણ કે એન આપણી પાસે 4 છે, તો ટી બરાબર 1, 2, 3, 4 થશે। પછી એના પછી ટી સ્ક્વેર બનાવશું, 1/4, 3/1, 9/4, 10, 4/7, 10 × 3/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10 × 4/7, 10
હવે આપણા રૂટિન જે સૂત્ર છે એ ચાલુ થશે. મહત્વનું શું હતું વિદ્યાર્થી મિત્રો? આ ટી શોધવાનું. ચાલો બી નું સૂત્ર મૂકીશું, એન સિગ્મા ટી વાય માઇનસ સિગ્મા સી ટી સિગ્મા વાય છેદમાં એન સિગ્મા ટી સ્ક્વેર માઇનસ સિગ્મા ટી હોલ સ્ક્વેર. ચાલો એન છે 4, સિગ્મા ટી વાય આપેલો છે 734 માઇનસ સિગ્મા ટી 10, સિગ્મા વાય આપેલો છે 270, છેદમાં એન ગુણ્યા સિગ્મા ટી નો સ્ક્વેર એટલે 4 ગુણ્યા ટી સ્ક્વેર નો સરવાળો થયો 30. જુઓ આ પણ આપણને રકમમાં નહીં આપેલો છે વિદ્યાર્થી, માઇનસ સિગ્મા ટી હોલ સ્ક્વેર એટલે કે 10 આખાનો વર્ગ. ચાલો 734 ગુણ્યા 4 2936 માઇનસ 10 ગુણ્યા 270 2700, આખાના છેદમાં 4 ગુણ્યા 30 120 માઇનસ 10 નો વર્ગ 100. બાદબાકી કરીશું, 2936 માઇનસ 2700 એટલે 236 છેદમાં 20, 236 ભાગ્યા 20 11.8. અહીંયા સુધી આપણને બી મળી ગયો. હવે આપણે એ શોધીશું, એ ઇઝ ઇક્વલ ટુ વાય બાર માઇનસ બી ઇન્ટુ ટી બાર. સૂત્ર સરળ છે, એ વાય બાર આપણે શોધેલા છે 67.5, ટી બાર છે 2.5, એટલે કે 67.5 માઇનસ 11.8 ગુણ્યા 2.5. 11.8 ગુણ્યા 2.5 ગુણાકાર કરીએ એટલે થશે 29.5, અને 67.5માંથી 29.5 માઇનસ કરીએ એટલે એ બરાબર આવશે 38. એ અને બી મળી ગયા. સામાયિક શ્રેણી વાય કે બરાબર એ વત્તા બી ટી 38 વત્તા 18 11.8 ટી. અને અહીંયા જો તમને કોઈક ટી આપેલો હોય 2 5 7 તમે એ મૂકો એટલે તમને એના આગળની કિંમતો મળે. ઓકે વિદ્યાર્થી મિત્ર, દાખલો સરળ હતો, અહીંયાથી તો તમારી ગણતરી બધી આવડવાની જ હતી, પણ મહત્વનું એ છે કે નાના દાખલાઓમાં કઈ કઈ વેલ્યુ આપી છે કઈ કઈ વેલ્યુ નથી આપી એ તમારે ખાસ કન્સિડર કરવાનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વ્યવસ્થિત રીતે દાખલો જોજો, ગણજો, કોઈ ક્વેરી જણાય તો પૂછી શકશો. થેન્ક યુ.